ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો ગાંઠથી છૂટી ગયો અરે મમતા રૂવે ગાંઠથી છૂટી ગયો બાંધતી નહીં એ તો મરને છૂટી ગયો મારી બેની બાંધતી નહીં મરને છૂટી ગયો પણ ધારતી એથી ઉતરી તો એનો હુરા એ ડૂબી ગયો માર ગાંઠથી છૂટી મમતા રૂવે એ જેમ મેરું માયક વીરડો એ ફૂટી ગયો આજ કાળ ગાંઠથી છૂટી ગયો અરે ડોંગલે ડોંગલે હો ગાવનો થયો મારી બેની ડોંગલે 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 મારા બેનને અરે હો ગાવનો થયો ધારથી જેઠી ઉતરી તો મારો સુરા એ ડૂબી ગયો મારી બેની કાળ જાતરો ભાઈ ગાંઠથી છૂટી ગયો શેની કડી કહી દાદા બોલો લૂંટાઈ ગયો મારો નાજ ખજાનો દાદ કે હું જોતો આજ લૂંટાઈ ગયો મારો નાજ ખજાનો એ લૂંટાઈ ગયો મારો નાજ ખજાનો દાદ કે હું જોતો પણ જાન ગઈ જાણે મારા જીવને લઈને મારો આસનો આ માંડવો રહ્યો કાળ ગાંઠથી છૂટી ગયો અરે મમતા રૂવે ગાંઠથી છૂટી ગયો મમતા રૂવે જેમ વેરુમાં વીરડો
જ્યારે દીકરી નાની હોય ત્યારે આવી જ રીતના ઈશ્કો એક ફરિયાદની અંદર એમ કહેવાય કે વડલાનું ઝાડ, ઈ વડલાના ઝાડે બેની નાની હોય ત્યારે ઈશ્કે શક્તિ હોય, બે ચોટલા વાળીને ફરિયામાં રમતી હોય ત્યારે એનો બાપ છે એ ચિત્ર મામા જોતો હોય કે કાલ સવારે મોટી થઈ જાય માણસ દીકરીને વળતા વાર લાગે, એ વર્ષોના વાણા વાઈ જાય. આવી રીતના પ્રસંગ આવીને ઉભો હોય. 18-20 વર્ષની દીકરી થાય ત્યારે એનો બાપ સારું ઠેકાણું જો, સારા માણસો જો. દીકરી માટે કયા બાપને ઓળતા ન હોય કે મારી દીકરીને, જો કે બાપના ઘરે દીકરીએ કામ એટલું કર્યું હોય કે કોઈ સીમા ન હોય, પણ હર કોઈ બાપને એની દીકરી પ્રત્યે એવું હોય કે મારી દીકરી અહીંયા ખૂબ ઢવરો કરીને ગઈ, મને ઉજરો કરીને ગઈ, કે મારી દીકરી આજ મારું માથું કે નમવા નથી દીધું. તો ઈ બાપ કહી શકતો હોય કે બેન, જ્યારે તું આંગણામાં રમતી ત્યારે અહીંયા પંખીડા આવીને કિલોલ કરતા, પણ આજે આંગણો સમય એ વડલો છે. ત્યારે દાદ બાપુને 3 કડીમાં લખવું પડ્યું કે શબ્દ માર્મિક ભેરા સમજાય તો ની વાત છે. એટલા માટે ये मारा फड़ियाना वडला केरीड़ा ये कहिश को हिरने ये मारा फड़ियाना वडला केरीड़ा ये कहिश को हिरने पंखिड़ाया वीरावे उड़ी जा ये टवको तारो सांभळी ए पंखिड़ाया वीरावे उड़ी जा टवको तारो सांभळी पर्वत की ढाका દીકરી નો બાપ છે, દીકરી ને કહે મારી બેની તે તો 1000 पर्वत કીધા મારા કા તારા દિલ નો ના ધડો રે કર્યો પણ તે તો માંડ ઉઘાડી જાયા બેટા તે તો માંડ ઉઘાડી જાયા માંડ ઉઘાડી આ એટલે કે સમજા જેટલી થઈ તા તો વર ઘોડો આવી પૂગીયો એ મારા ફળિયાના વડલા ये कहिश को हिरने ये पंखिड़ाया वीरावे उड़ी जा टवको तारो सांभळी बापू ये वो जोने ये गुंजा मा भरी रा
આખીઓ જ્યારે મને આવે છે તારી મોયા એ બેટા મને આવે છે તારી મોયા હું સાનો સાનો સાકી કોઈ દાદ બાપુ લખે છે એ બેન તારી એટલી બધી છે ગરવા હે મારી બેની તારી એટલી બધી છે રે ગરવાઈ રે ઓલો ગરવો ન્યા ટૂંકો પડ્યો એ તને શું શું સલામ મારા તારી પાસે દાદ નાનો પડ્યો એ કાલે ઈ બોલતી કાલી ઈ સમજુ થઈને સાસ વેસાલી એ લાગી એને હાથમાં લાલી ઓલી બેટી બહુ બાપને વાલી એ લાગી એને હાથમાં લાલી ઈ બેટી બહુ બાપને વાલી ઈ તો ઢીંગલા લઈને એજી ધોડતી ધીડી આજ ઊભી અણડોલ ઢીંગલા લઈને એજી ધોડતી ધીડી આજ ઊભી અણડોલ એ પછી માંડવે આવીને ઈ તો મોન બની ગઈ માંડવે આવીને પછી મોન બની ગઈ ઓલી બેની નો દે કાઈ બોન ઠાકર એ ઠાકર આવાન છે ખાલી ઓલી બેટી બહુ બાપ ને વાલી એ લાગી એને હાથમાં લાલી ઈ સમજુ થઈને સાસ રે સાલી એ લાગી એને હાથમાં લાલી સમજુ થઈને સાસ રે સાલી એ બેટી બહુ